બંદગી કરી એના સો પડ્યા નામ શ્રી ગિરાય સો પડ્યા નામ લતાણા મિત્રો એટલે કીધું છે ભક્તિ કર પતાળ में પ્રગટો હોય આકાશ તો દાબી દબી નો રહે वो કસ્તુરી की मांस ભલા માણસ દીવી શિવાય જીવાય નહીં તેરી શિવાય દેવી શિવાય જીવાય નહીં મરી તો દેવી શિવાય એક શ્વાસો લેવાય નહીં વર્ષો પહેલા જગ્યામાંથી અમારે જીવરાજ બાપા પાયા ધર્મ જાગૃત જો મિત્રો અત્યારે હડાહડ કળિયુગમાં કેવી એની દયા છે તાણ એને મનાવા વાળા એને સમજાવા વાળા ઈજાળવા તને સમજાવા કોઈ પણ જગ્યા હોય, કોઈ પણ ધર્મ હોય, ધર્મ કોઈ દુગડું નથી, ધર્મ તો બધે સરખું છે.
પણ જે એની કમાઈ કરવા વાળો હોય, જે એની બંદગી કરવા વાળો હોય, જે એની ઓળખ કરવા વાળો હોય, એના ઉપર બધો આધાર જાય છે. અત્યારે જગતમાં ઢોરાવારી શું છે શું નથી જગતમાં કોઈને ખબર નથી. જાણવા વાળો તો મારો બાપ છે, પણ એને પૂર્ણ ખબર નથી. એનો શબ્દ એક જ હતો, હું શું સૌ તારે શું કામ, મારે તો તારા આહુડા લૂસું, તારા હૃદય તારું દુઃખ મારે જોવાતું. કહેવાનો મારો મતલબ એ છે, કોઈ પણ જગ્યામાંથી ધર્મ જાગૃત કરવું તો ધર્મને પણ માણાની પણ જરૂર પડે છે. ઘણા એમ થાય ધર્મ આપણું એમ ન થાય. ધર્મ હોય ને એ રાહ જોઈને બેઠું, કોક મને સમજવા વાળું મળે. મિત્રો આ રેડી અને કેણીનું ધર્મ છે, રેડી અને કેણીનું ધર્મ છે.
ગમે એવા હોય એની પાસે તો નો આવડે છે અને નો આવડે દેવામાં સારું છે દેવી પાસે કોઈ દી જાણ ન બનાવે એની પાસે તો અજાણ ગીત મને કાંઈ નથી ખબર પડતી અને જે અમારે આમ જોઈ તો જે અમારે પરસોત્તમ બાપાની વસ્તી આમાં જો પાઘડી એક છે પાઘડી એક છે અમુક માથુડા તે આ જેનો આપણને હાજો હોય જાળવા લઈ ગમે એવા હોય ભાઈ એના તોલે આપણે બહુ આવીએ અમુક અમુક યાદી અમુક અમુક માણા કારણ કે હું તો આઈને બેઠેલો કલાકો સુધી એટલે આપણને ખબર દેવીનું નામ આવે ને ઓમ ભલે ભલભલાને જવાબ ન દે જેના મૂછે લીંબુ લપકતા હોય ને એને જવાબ ન દે પણ દેવીનું નામ આવે ને ત્યાં ભાંગી ભૂકો તમને એમ છે કે આપણે જ અહીંયા આનંદ કરીશું પણ પારીએ બેઠા બેઠા અમારે રામ બાબા અત્યારે તમને હજાર જોવે છે દીવીને ભલામણ કરતા છે ઢોરાવાળીને ભલામણ મારી વસ્તી નો આવડી છે મારી વસ્તીને શેતરથી નહીં મારા પહોળા રહ્યા ને એને હું સિયારા મનમાં મારા રામલીલાનો વ્યવહાર મારા અમીરિયત નહીં મારા રામલીલાનું ધર્મ તને આપ્યું છે એના જેવી તો નહીં કદાચ હાડા તરી છોકરિયા મારા બાપ રામલીલા જેવો ભાવ રાખ અને પેલા તો છોકરી જો છેતરું અને દુનિયાના પટની માલિકા મારી વસ્તી રખડતી હોય અને મારી વસ્તીની જો ગોવારી ન કરું ને તો મને જીવરાતી મને આપણને યાદ આવે માણાની યાદ આવે દેવીને નો આવે જાવું હોય ગામ જાવું હોય કમંદરે જાવું હોય આઈને હોય બે થઈ નહીં ભાઈ એટલે ભાઈ એ હેઠ તૂટી ગઈ અમુક સમય મારા એમ કે જીવે છે પરાયણે જીવવું પડે અમુક એવું હેઠ ફાઈબર થી વધારે હોય એ ફાઈબર જેવું જીવન હતું મારે અમે તો એ કહીશ મારા બાપ બીજો
કડવા કહેલા લીમડાના પાંદડા જેવા પણ મારી તારા આવશે પણ મારી જીવરાજની દેવીની એક જ બોલી છે મારી વસ્તી પાણીથી પાદરાની કરમથી હિલાવી અને મારા હામો એક દોર રાખીને હિલાવો અને કદાચ મારી પરસોત્તમ ડોહાની વસ્તી મારા ઉપર અને એક ભાવ એક તાર અને મારી દેવીના વ્યવહારે હાઈલા જાય અને બેટા કદાચ સીધા મારા પરસોત્તમ એના પહોળાની માલિપા જો કદાચ જો નાકોની ફૂટવા દઉં અને છોકરી જો મારી વસ્તીની માયા બેલી જો શેઠી જાવ ને એની મને જીવરાજની દેવીની મને કોઈ જો તો કરિયામાં હવે કોઈ આમ તો પાકડી વર નથી નો આવડા છે પણ મારી તું કઈ જગત ને કેવા દેતી નહીં હોય મળી આવજો તારા બગીચાના સ્કોળવા છે મારી જોરાવરી ઘડી તું મારી ધારી તલવાર ભાવ કેવડો છે ભાવથી ગુગરી વાપરી છે તે જે દીધું છે ને એના બદલે તો તમે કાંઈ નથી દીધું સમજો
રોઈ રોઈ અને દીકરા દીકરા હાટું આમાં ઘણા એવા પસલા દીકરા હાટું થઈ બહુ રોયા જગતમાં જાણે જાણે કોઈ ઉઘાડા પૈયે રખડે પણ ઓરતો તો દીવી હોય મારી ઢોરા વાળી હું તો દયાનો સાગર છું અને મારી ઢોરાવાળી બાઈ કદાચ માંગણી માંગે અને બેટા જો પારણા નો બધાવ એમને માંડવાની બોલી થઈ ગઈ છે કોઈ નારિયેળની માંડવા કરે તાવાની કરે પણ ખરેખર આ દીકરો દીવીએ દીધો છે મોરબીની બજારમાં દવાખાને દીવી માથે ઓરતો રેવા દે દીવી રેવા દે મૂડી કરતા વ્યાજ વાળું હોય એવો તમે કીધું છે મૂડી કરતા વ્યાજ વાળું હોય અને મારી ઢોળાવાળી ના દીધેલા હોય બેટા તારા દીધેલા છોડવા તારા દીધેલા ફૂલડા છે અને બેટા કદાચ મારા દીધેલા રમકડા હોય એમાં જિંદગીની મારી બાજુ ખીલી ખટકો થવા દો અને બેટા 108 વર્ષ લગી જો માથે મેઘા દમનનો સાયો ન રાખે અને કદાચ જો એકના અનેક નો કરી દઉં ને એ તને મને ઢોરાવાળી મને ખોટ લાગી જાય
મારે હવે તો ધીરે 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 સમય જાય એલા દુઃખ તો હટાઈ ના અહીંયામાં ઘડીક પેલા કીધું કે મૂડી કરતા વ્યાજ વાલું હોય પણ મૂડી હોય એટલે જો વ્યાજ ન હોય ને દુઃખ એને બહુ વહવું લાગે. અમે તો નાચ મારા બાપ જીવરાજની દેવીને ઈ કે છે મળે ક્યાંય તારી વસ્તુની માલિકા ખોટ હોય ને અને જોતી જાય છે. ધનિયાનો નાજલો એ અને એકના પણ મળે તને ખબર નથી શું કામ રોવે છે તને ખબર છે તારા સિવાય કેને દયા આવશે. રેવા દે મારા બાપ એ ભોગદૂત તો મીઠી વેર લાવી ભોગદૂત તો રોતા ને સાના રાજ મારા બાપ તારા લાખો ગુનાહ નહીં થાય બાવળ વીઘાનો બગીચો હોય ને એમાં કોઈ દુખીઓ છોડવો હોય ને કોણ ધણી થાય તારા સિવાય એને અવલમાં લીએ કોણ. આય મારી ધોરાવરી હોય તો તને કહીશ એક ફેરે આમ જો સાના રાખ વસ્તી ભૂલી ગઈ છે પણ આ ગાયું ભાંભરે દીકરીયું ભાંભરે વસ્તીનું નો આ બંધો કાઈ નહીં પણ તારી કળોયુંનું તો હાબર કાગુ જાતા બિન હલ લઈ ગઈ મારા બાપ જીવના એક ફેરે બોટ તો માયા હોય રોટલો હોય પણ રોટલાના ખાનારા ન હોય મને માયાને શું કરવી મારી રોટલો રહ્યો ને એ કડવો લાગે. દુનિયામાં બોર્ડ માણસ જગતના કામ કરસ તારા મુખના શબ્દ છે કે મારી વસ્તીના કામ કરવું એટલું નહીં મારી નાચના કામ કરવું. મારી આમ જો તારી વસ્તી તરીકે રહીએ છે આ તારા ખીલે ખોટું મને કેમ દેખાતી નથી તારા ખીલે ખોટું મારી દીવી બડે આ ખીલે ખોટું કહેવાય.
અત્યારે પોક મેલી રોવે છે નાજીએ બીજું કાક દુઃખ હોત ને તો બાપ સાના રાખે ભાઈઓ સાના રાખે પણ આ દુઃખમાં ભાગલો પાંડે તું મારા બાપ જીવન લીધી મારી ઢોરાવાળી સિવાય ન પાડ્યો આ કઈડો મેલીને વઈ ગઈ ને મેરી દેવી ऐसी मारी ऐसी मारी तारी ऐसी पर एक फिर आप सामने तो राज अरे अमुक अमुक छोड़वा से ने दुखिया से अमुक अमुक ने पांच पांच दीकरियों ना घेरा मળી रेवा दे मળી क्या बगीचो मेरी दिली बगीचो हमारा सागरिया ने वाह
છૂટું નહીં તારી તૂટું નહીં ઢોલવારી સૌ અને મારા પાયર ખાતો જેને જોયા છે ને એને ખબર છે કદાચ મારું નામ લઈ દુનિયાના પટની મારી પાસે ખડતા હોય બેટા અને આંગળી સીધર જો નાગડી બની છોટી નો જ આવને એ તમને કઈડા વાળી તમને મારા સુખ દુઃખ ના જગનો હલામુલ ડોળ માં મારી પાલ ભૂલ્યો ભૂલથી પાલ ભૂલ્યો મારી ભૂલથી જગમોના વંડુળ મામલી બાલ ભૂલ્યો ભૂલથી તું દારૂ ગુડી બાબો દે મને જઈ કે ને મને ઉગાજ ને મારી માઠી વેરાય કોરટ તું કાયદો એ તું યમાન તું કોરટ તું કાયદો તું હાસો ઇન્સાન કાતો કરી દે સજા કાતો કરી દે ગુનાહ ઘણી વખત કહું છું ભાઈ